हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે બનતા ગોળ ચૂરમાના લાડુ। ફ્રેન્ડ્સ, વાર તહેવાર હોય, કોઈ ગેસ્ટ આવે કે પછી કોઈ પ્રસંગ હોય, ટ્રેડિશનલ મીઠાઈનું નામ આવે એટલે આપણને ચૂરમાના લાડુ જ યાદ આવે। તો આજે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે ચૂરમાના લાડુની રેસીપી તમારી સાથે શેર કરેલી છે। વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ મોંમાં મૂકતા જ સડસડાટ ગળે ઉતરી જાય એવા સોફ્ટ ચૂરમાના લાડુ। ટ્રેડિશનલ ચૂરમાના લાડુ બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે। જે આપણે ભાખરી બનાવવાના ઉપયોગમાં લઈએ છીએ ને એ જ ઘઉંના લોટનો ઉપયોગ કરી અને આ લાડુ બનાવવાના છે। એની સાથે અડધો કપ મેં બારીક રવો લીધો છે, ઝીણો રવો, અને 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે। થોડો રવો અને ચણાનો લોટ ઉમેરશો ને એટલે આ લાડુ સ્વાદમાં બહુ સરસ થશે। ત્રણેય લોટ છે આપણે એક મોટા વાસણમાં લઈ લેશું। આ લાડુ બનાવવા માટે આજે તમને 5 ટિપ્સ એવી આપીશ ને કે તમે પહેલી જ વખત લાડુ બનાવતા હશો ને તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ તૈયાર થશે, જે સ્ટેપ બાય સ્ટેપ હું તમને વિડીયોમાં આગળ જણાવતી રહીશ। તો ઘઉંનો લોટ, રવો અને ચણાનો લોટ, ત્રણેય લોટ સરસ મિક્સ કરી લેશું। 1/4 કપ તેલનું મોણ ઉમેરશું। મોણનું પ્રમાણ ખાસ ધ્યાનમાં રાખવાનું। જો આ લોટમાં વધારે મોણ પડી જશે ને તો પણ તળવા ટાઈમે તમારા મુઠિયા તેલમાં છૂટા પડતા જશે, અને જો ઓછું મોણ હશે તો પણ તમારા મુઠિયા ચવડ થશે। પરિણામે જ્યારે તમે લાડુનો ભૂકો તૈયાર કરશો ને એ ભૂકો તમારો બરાબર નહીં થાય। હવે તેલ છે ને લોટ સાથે સરસ મિક્સ કરી લેવાનું। હવે અહીંયા લોટમાં આપણે મોણ મિક્સ કરી દીધું છે। હવે મોણ કઈ રીતે હોવું જોઈએ એ જોઈ લઈએ। આ રીતે તમે મુઠ્ઠી વાળો ને તો મુઠ્ઠી વળવી જોઈએ। આટલું મોણ તમે લોટમાં દેશો ને એટલે તમારા મુઠિયા પરફેક્ટ જ તૈયાર થશે। હવે લોટ કઈ રીતે બાંધવાનો અને કેવું પાણી લેવાનું, તો લોટ બાંધવા માટે તમારે હુંફાળું ગરમ પાણી લેવાનું છે, ઠંડા પાણીથી લોટ નથી બાંધવાનો। તો અહીંયા મેં 1 કપ જેટલું ગરમ પાણી કરી લીધું છે। થોડું થોડું પાણી ઉમેરતા આપણે લોટ બાંધશું। અને મુઠિયાનો લોટ બાંધવામાં હાથને બિલકુલ પ્રેશર નથી આપવાનું। અહીંયા તમે જોઈ શકો છો કે મુઠિયાનો લોટ હું કઈ રીતે ભેગો કરી રહી છું। એનું કારણ પણ તમને હું આગળ જણાવીશ કે આ રીતે લોટ બાંધવાથી તમને શું ફાયદો થશે। આ લોટ વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। તમારો લોટ વધારે ઢીલો થઈ જશે ને તો ઉપરથી મુઠિયા ચવડ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। અહીંયા તમે જુઓ કે મેં આંગળાની મદદથી આ રીતે લોટ સાથે પાણી મિક્સ કરી દીધું છે, અને આ લોટ સાથે મેં એટલું પાણી મિક્સ કરેલું છે કે હાથેથી તમે મુઠ્ઠીયું વાળો ને તો મુઠ્ઠીયું આરામથી વળી જાય। લોટને વજન દઈ અને ભાખરી જેવો લોટ આપણે તૈયાર નથી કરવાનો। આ રીતે પાણી મિક્સ કરતું જવાનું અને લોટને ભેગો કરતું જવાનું। હવે આપણો લોટ અત્યારે લાડુ માટે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે। હવે મુઠિયા બનાવી લઈએ। મુઠિયા બનાવવા માટે આ રીતે હાથમાં લેશું। મુઠિયા બનાવવામાં પણ હથેળીને વધારે પ્રેશર આપવાનું નથી। જેટલા પોલા હાથે તમે મુઠિયા બનાવશો ને એટલા જ તમારા મુઠિયા અંદર સુધી સરસ તળાઈ જશે અને લાડુ તમારા ફરસા તૈયાર થશે। હવે જ્યારે આપણે મુઠિયું બનાવીએ ને આ રીતે મુઠિયું બનાવી અને આંગળાથી આ રીતે પ્રેસ કરી દેવાનું। આ રીતે તમે મુઠિયા તૈયાર કરશો ને એટલે તમારા મુઠિયા અંદર સુધી સરસ તળાઈ જશે। તો આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવી લેશું। અહીંયા બધા જ મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે તળી લેશું। મુઠિયા તળવા માટે મેં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે અને કડાઈમાં તેલ ગરમ થઈ ગયું છે। હવે તૈયાર કરેલા મુઠિયા આપણે તેલમાં ઉમેરશું। તો અહીંયા તમે જુઓ કે મુઠ્ઠીઓ ઉમેરતા થોડા થોડા બબલ્સ થાય છે। તેલનું ટેમ્પરેચર ખૂબ જ મહત્ત્વનું છે। જો તમારું તેલ ફાસ્ટ ગરમ થઈ ગયું હશે તો મુઠિયા ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચા રહેશે, અને તેલનું ટેમ્પરેચર પરફેક્ટ હશે ને તો તમારા મુઠિયા અંદર સુધી સરસ તળાઈ જશે। પરિણામે લાડુ ફરસા તૈયાર થશે, અને પ્રોપર મુઠિયા બનેલા હશે ને તો એનું રિઝલ્ટ પણ તમને હું આગળ બતાવી દઉં। અહીંયા મુઠિયા તળાઈ ગયા છે અને સરસ ગોલ્ડન કલર પણ આવી ગયો છે। હવે તમને આગળ જણાવેલું ને કે તમારા મુઠિયા પરફેક્ટ થયાની નિશાની શું છે, તો તમે જુઓ કે બધા જ મુઠિયા ઉપર આ રીતે ક્રેક આવી ગયા છે। મુઠિયા પરફેક્ટ વાળેલા હશે અને પ્રોપર તળાયેલા હશે ને તો જ મુઠિયા ઉપર આ રીતે ક્રેક આવશે। હવે મુઠિયા એક પ્લેટમાં કાઢી લેશું
અહીં આપણા મુઠિયા પરફેક્ટ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે હાથ અડાડતા જ મુઠિયાનો ભૂકો થઈ જાય છે. અંદર સુધી એકદમ સરસ મુઠિયા તળાઈ ગયા છે. જેમ જેમ મુઠિયા તળાતા જશે ને એમ આ રીતે આપણે ભૂકો કરતા જશું, જેથી બધા મુઠિયા તળાઈ જાય ને તો બાકીના મુઠિયા સરસ ઠંડા થઈ જાય. તમે જુઓ ફ્રેન્ડ્સ, અંદર સુધી મુઠિયો એકદમ મસ્ત તળાયેલું હોવાથી હાથ અડાડતા જ લોટ એકદમ છૂટો પડી જાય છે. અને આ રીતે બાકીના બધા મુઠિયા તળી લેશું. અહીંયા બધા મુઠિયા તળાઈ ગયા છે અને આ રીતે રફલી ભૂકો કરી લીધો છે. હવે મિક્સર જારમાં લઈ અને ફાઇન ભૂકો કરી લેશું. અહીંયા મુઠિયા પીસી લીધા છે અને તમે જુઓ કે 2 થી 3 વખત જ મિક્સર ચાલુ કર્યું ને તે આ રીતે સરસ મુઠિયા પીસાઈ ગયા છે. હવે ભૂકો ચાળી લેશું, જેથી કોઈ મોટો ભાગ રહી ગયો હોય ને તો એ નીકળી જાય. અહીંયા મુઠિયા ચાળતા આ રીતે થોડો મોટો ભાગ રહેલો છે, એ ફરી મિક્સર જારમાં લઈ લેશું અને બાકી રહેલા મુઠિયા પણ પીસી લેશું. અહીંયા આપણો લાડુનો ભૂકો તૈયાર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ મસ્ત આ રીતના છૂટો છૂટો ભૂકો તૈયાર થયો છે. તમારા મુઠિયા પ્રોપર તળાયેલા હશે ને તો લાડુનો ભૂકો આટલો સરસ તૈયાર થશે. હવે આ લાડુ વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે અડધી ચમચી એલચી પાવડર ઉમેરશું અને અડધું જાયફળ ઉમેરી દેશું. આ રીતે ઝીણીમાં છીણી લેશું, જેથી જાયફળનો એકદમ સરસ ભૂકો થઈ જાય. તમે ઈચ્છો તો એકલું એલચી કે એકલું જાયફળ નાખીને પણ આ લાડુ બનાવી શકો છો. તો અડધું જાયફળ આ રીતે મેં છીણી લીધું છે. એલચી જાયફળનો ભૂકો આપણે લોટ સાથે સરસ મિક્સ કરી દેશું. લાડુનો ભૂકો તૈયાર થઈ ગયો છે. હવે પાયો બનાવી લઈએ. તો ગોળનો પાયો બનાવવા માટે અહીંયા ગેસ પર કડાઈમાં અડધો કપ ઘી ઉમેરશું. ઘી ગરમ થાય એટલે પહેલાં આપણે ડ્રાયફ્રૂટ્સ તળી લેશું, જેમાં કાજુના ટુકડા, બદામના ટુકડા અને કિસમિસ લીધેલી છે. ડ્રાયફ્રૂટ્સ થોડા સાતડીને લાડુમાં ઉમેરશો ને એટલે લાડુમાં ડ્રાયફ્રૂટ્સનો બહુ જ સરસ સ્વાદ આવશે. ડ્રાયફ્રૂટ્સ સરસ સંતળાઈ ગયા છે તો કાઢી લેશું ને એક પ્લેટમાં લઈ લેશું. અને હવે એ જ ઘી સાથે આપણે 1 કપ ગોળ ઉમેરશું. ગોળનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. 1 કપ ગોળ ઉમેરશો ને એટલે પરફેક્ટ મીઠા લાડુ થશે. તમે ઈચ્છો તો અડધો ગોળ અને અડધી ખાંડ ઉમેરીને પણ ગોળનો પાયો તૈયાર કરી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને ગોળ ઘી સાથે સરસ ઓગાળી લેશું. તો અહીંયા જુઓ કે થોડી જ વારમાં ગોળ ઘી સાથે સરસ મિક્સ થઈ ગયો છે. ગોળનો પાયો વધારે આવી જશે ને તો પણ તમારા લાડુ થોડા હાર્ડ થઈ જશે. એટલે આ રીતે ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ઘી સાથે મિક્સ કરી લેવાનો છે. અહીંયા જુઓ કે ગોળનો પાયો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. કોઈ ચાસણી લેવાની નથી, પણ આ રીતે આપણે ગોળ ઘી સાથે સરસ મેલ્ટ થઈ જાય એ રીતે ઓગાળી લેશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલો ગોળનો પાયો લોટ સાથે મિક્સ કરી દેશું. તૈયાર કરેલો ગોળનો પાયો આપણે લોટ સાથે ઉમેરી દીધો છે અને મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, 5મી ટિપ્સ એ જ છે કે તમારે ગોળનો પાયો કેવો લેવો. ગોળનો પાયો જો વધારે આવી જશે તો તમારા લાડુ હાર્ડ થઈ જશે અને ગોળ કાચો રહેશે તો લાડુમાં બરોબર ટેસ્ટ નહીં આવે. બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે સાંતળીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ છે ને એ પણ ઉમેરી દેશું અને બધું સરસ મિક્સ કરી લેશું. જો લાડુમાં તમે ઘી વધારે ઉમેરી દેશો ને તો જ્યારે લાડુ તમે બનાવી અને થાળીમાં રાખશું ને એટલે લાડુમાં રહેલું બધું જ ઘી બહાર નીકળી જશે અને ઓછું ઘી હશે તો તમારા લાડુ પ્રોપર વળશે નહીં. એટલે તમે 2 કપ લોટ લેતા હોય ને તો એની સાથે અડધો કપ જ ઘી ઉમેરવાનું. અહીંયા હાથેથી લાડુ ભેગો કરતાં તમે જોઈ શકો છો કે આપણો લાડુ પરફેક્ટ વળી જાય છે. તો હવે તમે ઈચ્છો તો લાડુ આ રીતે ગોળ બનાવી શકો છો અને ઈચ્છો તે લાડુના મોલ્ડમાં પણ તમે લાડુ બનાવી શકો છો. આ રીતે લાડુ બનાવી અને ખસખસમાં રગદોળી દેવાના. તમે ખસખસ વગર પણ લાડુ સર્વ કરી શકો છો, પણ ખસખસ વગર લાડુનો દેખાવ સરસ ના આવે. સાથે જો તમે ખસખસ લગાવશો ને તો લાડુ પચવામાં પણ હળવા રહેશે. આ રીતે આપણે બધા જ લાડુ બનાવી અને લાડુ ઉપર ખસખસ લગાવી દઈશું. આજે તો મારી સ્વરા પણ મને લાડુ બનાવવા લાગે છે.
બે હાથમાં આમ લે, બે હાથમાં લઈને આવી રીતના આમ લાડુ બનાવવાના, આમ આમ. અરે વાહ. બાબુ લાડુ બહુ મસ્ત બન્યા. અહીંયા બધા જ લાડુ તૈયાર થઈ ગયા છે અને લાડુનું ટેક્સચર તમે જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત આવેલું છે. એક લાડુ તમને કટ કરીને બતાવી દઉં. તો અહીંયા બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણા ચૂરમાના લાડુ તૈયાર છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ટ્રેડિશનલ રીતે બનેલા લાડુની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.